जय श्री स्वामीनारायण। वेलकम टू द वर्चुअल लेक्चर सीरीज ऑफ श्री स्वामीनारायण पॉलिटेक्निक कॉलेज। होप यू आर ऑल वेल एंड सेफ एट होम। आपणो सब्जेक्ट छे एनवायरमेंट कंजर्वेशन एंड हाजार मैनेजमेंट। ओके, एनवायरमेंटल कंजर्वेशन एंड हाजार मैनेजमेंट शू आवे छे? तो एनवायरमेंटल कंजर्वेशन इंक्लूड्स मेजर्स फॉर कंजर्विंग द एनवायरमेंट, द एटमोस्फियर, राइट, एंड द हाजार्ड मैनेजमेंट लाइक द नेचरल डिजास्टर्स। ओके, एनु मैनेजमेंट केव रीते करवू एने इन्क्लूड करे छे। आपणो सब्जेक्ट कोड छे 333003। ओके, लेक्चर नंबर 1, હું છું કૃષ્ણા પંચાલ। હવે જોઈએ આપણે ડિટેલ્સ કોર્સ બ્રીફ। ઓકે, આપણા સબ્જેક્ટમાં એટલે કે ઇન અવર સબ્જેક્ટ કયા કયા યુનિટ્સ ઇન્ક્લુડ થાય છે? ઓકે, ધ ફર્સ્ટ યુનિટ ઇઝ ઇકોલોજી એન્ડ એન્વાયરમેન્ટ, ધ સેકન્ડ યુનિટ ઇઝ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, થર્ડ યુનિટ ઇન્ક્લુડ્સ વિન્ડ પાવર, ફોર્થ યુનિટ સોર્સ સોલર પાવર, ફિફ્થ યુનિટ ડિસ્ક્રાઇબ્સ બાયોમાસ એનર્જી, એન્ડ ધ લાસ્ટ વન વિચ ઇઝ સિઝમિક એન્જિનિયરિંગ એન્ડ હાઝાર્ડ મેનેજમેન્ટ। આપણે બ્રિજ કોર્સમાં થોડુંક ડિટેલમાં જોયું હતું કે એન્વાયરમેન્ટમાં શું આવે છે, બરાબર, એન્વાયરમેન્ટ એટલે શું એન્ડ હાઝાર્ડ મેનેજમેન્ટ કેવી રીતે થાય છે અને શેમાં ઇન્ક્લુડ થાય છે। ઓકે, સો તમને થોડો ઘણો આઈડિયા હશે કે આપણા સબ્જેક્ટમાં શું છે। Let's go to the next series. Okay, course outcome. Course outcome shows our subject's benefits. બરાબર, કે આપણા સબ્જેક્ટનો શું બેનિફિટ છે તમને કોર્સ આઉટકમમાંથી ખબર પડશે। ઓકે, ફોર અ કન્ટ્રી ટુ પ્રોગ્રેસ, ઓકે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇઝ વન ઓફ ધ કી ફેક્ટર। સસ્ટેનેબલ ડેવલપમેન્ટ વિશે બી આપણે સમજ્યા હતા, તો આપણી કન્ટ્રી, કોઈ પણ કન્ટ્રીનો જે પ્રોગ્રેસ કરવો હોય તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અત્યારનું સૌથી મેઇન ફેક્ટર છે। ઓકે, એન્વાયરમેન્ટ કન્ઝર્વેશન એન્ડ હાઝાર્ડ મેનેજમેન્ટ ઇઝ મચ ઓફ ઇમ્પોર્ટન્સ ટુ એવરી સિટીઝન ઓફ ઇન્ડિયા। બરાબર, એ ખાલી એન્જિનિયર્સનો જ રોલ નથી, બરાબર, બધા સિટીઝન્સનો પણ એમાં ભાગ હોવો જરૂરી છે। ધ કન્ટ્રી હેઝ સફર્ડ અ લોટ ડ્યુ ટુ વેરિયસ નેચરલ ડિઝાસ્ટર્સ। ઓકે, વી હેવ સફર્ડ લોટ ઓફ નેચરલ ડિઝાસ્ટર્સ, લાઈક કરન્ટલી વી આર સફરિંગ ફ્રોમ કોરોના પેનેડેમિક, રાઈટ, COVID-19 પેનેડેમિક। એ સિવાય જે અત્યારે પૂર આવવાની સંભાવનાઓ છે, બરાબર, જ્યાં આગળ રેઇનફોરેસ્ટનું આગ લાગી જાય છે, બરાબર, એ બધી જે કન્ડિશન્સ આવે છે એ ના આવે અને એનું પ્રિવેન્શન કેવી રીતે કરીએ એ આપણા માટે અત્યારે મેઇન ટોપિક છે। કન્સિડરેબલ અમાઉન્ટ ઓફ એનર્જી ઇઝ બિંગ વેસ્ટેડ, રાઈટ, એનર્જી સેવ્ડ ઇઝ એનર્જી પ્રોડ્યુસ્ડ। જે એનર્જી આપણે સેવ કરીએ છીએ, બરાબર, એ જ આપણે પ્રોડ્યુસ થાય છે। એન્વાયરમેન્ટલ પોલ્યુશન, હવે અહીંયા આવે છે એન્વાયરમેન્ટલ પોલ્યુશન શું છે, ઇઝ ઓન ધ રાઇઝ ડ્યુ ટુ રેમ્પેન્ટ ઇન્ડસ્ટ્રીયલ મિસમેનેજમેન્ટ એન્ડ ઇનડિસિપ્લિન। હવે મિસમેનેજમેન્ટ અને ઇનડિસિપ્લિનના કારણે એન્વાયરમેન્ટ પોલ્યુશન પણ વધી રહ્યું છે। રિન્યુએબલ એનર્જી ઇઝ વન ઓફ ધ આન્સર્સ ટુ ધ એનર્જી ક્રાઇસિસ, બરાબર, સૌથી વધારે અત્યારે તેની પર આપણે ફોકસ કરવું જોઈએ, તો કે રિન્યુએબલ એનર્જીસને અને એનો સોર્સિસ કયા છે એની પર, અને ટુ રિડ્યુસ એન્વાયરમેન્ટલ પોલ્યુશન, બરાબર, પોલ્યુશન કેવી રીતે રિડ્યુસ કરવું જોઈએ એ આપણો મેઇન ગોલ હોવો જોઈએ। ધેર ફોર ધીસ કોર્સ હેઝ બીન ડિઝાઇન ટુ ડેવલપ અ જનરલ અવેરનેસ ઓફ ધીસ એન્ડ રિલેટેડ ઇશ્યુઝ, સો દેટ ધ એનર્જી સ્ટુડન્ટ વિલ સ્ટાર્ટ એક્ટિંગ એઝ અ રિસ્પોન્સિબલ સિટીઝન। બરાબર, દરેકે દરેક સ્ટુડન્ટ રિસ્પોન્સિબલ સિટીઝન તરીકે એક્ટ કરવાનું સ્ટાર્ટ કરે, એન્વાયરમેન્ટને કન્ઝર્વ કરવાનું સ્ટાર્ટ કરે, એ પર્પઝથી આપણે સબ્જેક્ટ્સને એડ કરેલો છે, ઓકે, તમારા સિલેબસમાં, ટુ મેક ધ કન્ટ્રી એન્ડ ધ વર્લ્ડ અ બેટર પ્લેસ ટુ લીવ ઇન। ઓકે, બેટર પ્લેસ આપણે બનાવી શકીએ આપણા કન્ટ્રી માટે અને આખા વર્લ્ડ માટે, એવું આપણે કંઈક એનર્જી કન્ઝર્વેશન કરવાનું છે। ઓકે, વોટ ઇઝ એન્વાયરમેન્ટ? વી હેવ ઓલરેડી ગોન થ્રુ ધીસ
એન્વાયન મીન્સ સરાઉન્ડિંગ. ઓકે, સરાઉન્ડિંગ એટલે કે આપણી આજુબાજુનું જે નેચર છે એ. ધ વર્ડ એન્વાયરમેન્ટ મીન્સ ઓલ ધ ફેક્ટર્સ સચ એઝ ફિઝિકલ, જિયોગ્રાફિકલ, કેમિકલ, બાયોલોજિકલ એન્ડ ઇકોલોજિકલ વિચ અફેક્ટ હ્યુમન લાઈફ એન્ડ ઇટ્સ એક્ઝિસ્ટન્સ ઓન ધીસ પ્લાન્ટ્સ. બરાબર. હવે અહીંયા એન્વાયરમેન્ટ શું કહે છે? તો કે ઇન્કલુડિંગ ઓલ ધ ફેક્ટર્સ, જેટલા પણ ફેક્ટર્સ છે એ ઇન્ક્લુડ કરીને, ફિઝિકલ, જિયોગ્રાફિકલ, કેમિકલ, બાયોલોજિકલ એન્ડ ઇકોલોજિકલ જે કન્ડિશન્સ છે, બરાબર, એને અફેક્ટ કોને અફેક્ટ કરે છે? તો કે હ્યુમન લાઈફને અફેક્ટ કરે છે અને એક્ઝિસ્ટન્સ ઓફ પ્લાનેટ્સ, બરાબર, જે આપણું પ્લાનેટ્સ અત્યારે એક્ઝિસ્ટ કરે છે એની પર બી અફેક્ટ કરે છે. એન્વાયરમેન્ટ ઇન્ક્લુડ્સ, હવે શું ઇન્ક્લુડ થાય છે એન્વાયરમેન્ટમાં? તો કે અર્થ, લેક્સ, ફોરેસ્ટ, ફાર્મ્સ, વેજીટેશન્સ એન્ડ અધર બાયોલોજીકલ લાઈફ, રાઈટ, સચ એઝ એનિમલ્સ, ઇન્સેક્ટ્સ, બેક્ટેરિયા એન્ડ માઇક્રો ઓર્ગેનિઝમ્સ, બરાબર, એ બધું જ એન્વાયરમેન્ટની અંદર ઇન્ક્લુડ થાય છે. એન્ડ ધેર મ્યુચ્યુઅલ રિલેશનશીપ ઓલ્સો અફેક્ટ ધ હ્યુમન લાઈફ, બરાબર, એની જે મ્યુચ્યુઅલ રિલેશનશીપ છે એ શું કરે છે? હ્યુમન લાઈફને અફેક્ટ કરે છે. નેક્સ્ટ જોઈએ આપણે સ્કોપ ઓફ ધી એન્વાયરમેન્ટ. ઓકે, એન્વાયરમેન્ટ કેના માટે આપણે કન્ઝર્વ કરવું જોઈએ, બરાબર, સ્કિન એન્વાયરમેન્ટ શેના માટે છે? ઇટ ઇઝ ધ સ્કોપ. તો એન્વાયરમેન્ટ ઇઝ એક્સપાન્ડેડ અપ ટુ ઇટ્સ ઓલ કોમ્પોનેન્ટ, બરાબર, સ્કોપ ઓફ એન્વાયરમેન્ટ એના બધા જ કોમ્પોનેન્ટમાં ફેલાયેલું છે, બરાબર. ધેર આર મેનલી ફોર કોમ્પોનન્ટ્સ ઓફ એન્વાયરમેન્ટ, બરાબર, મેનલી ચાર ટાઈપના એન્વાયરમેન્ટના કોમ્પોનન્ટ્સ છે, વિચ ઇઝ, ફર્સ્ટ વન ઇઝ એટમોસ્ફિયર, સેકન્ડ વન ઇઝ હાઇડ્રોસ્ફિયર, થર્ડ વન ઇઝ લિથોસ્ફિયર એન્ડ ફોર્થ વન ઇઝ બાયોસ્ફિયર. એટમોસ્ફિયર, હાઇડ્રોસ્ફિયર, લિથોસ્ફિયર એન્ડ બાયોસ્ફિયર. ઓકે, આ શું છે? તો કે એન્વાયરમેન્ટના જે ડિફરન્ટ કોમ્પોનન્ટ્સ છે કે જેના થ્રુ આપણું એન્વાયરમેન્ટલ બનેલું છે. ઓકે, ધીસ આર ધ મેઇન કી કોમ્પોનન્ટ્સ. અહીંયા તમને દેખાય છે ગ્રાફમાં, એ છે સ્કોપ ઓફ એન્વાયરમેન્ટ, બરાબર, જેમાં એટમોસ્ફિયર, બેઝિકલી જે એટમોસ્ફિયર છે એનું સ્ટ્રક્ચર તમને બતાવેલું છે, રાઈટ. આ જે આખો પોર્શન બતાવે છે આપણને, એટમોસ્ફિયરનું સ્ટ્રક્ચર બતાવે છે, જેમાં કયા કયા કોમ્પોનન્ટ્સ આવેલા છે. તો એક તો છે ટ્રોપોસ્ફિયર, પછી એની ઉપરનું લેયર આવે છે એ છે સ્ટ્રેટોસ્ફિયર, એની ઉપરનું લેયર આવે છે એ છે મેસોસ્ફિયર, એન્ડ એની ઉપરનું જે લેયર છે એ છે થર્મોસ્ફિયર. ઓકે, વોટ આર ધ સ્ફિયર્સ ઇન્ક્લુડેડ ઇન એટમોસ્ફિયર? ઓકે, ટ્રોપોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર, મેસોસ્ફિયર એન્ડ થર્મોસ્ફિયર. લેટ સી, ફર્સ્ટ વન એટમોસ્ફિયર. When Earth formed 4.6 billion years ago from a hot mix of gases and solid, it had almost no atmosphere. બરાબર, જ્યારે 4.6 billion years પહેલા જ્યારે આપણો અર્થનું બંધારણ બનવાનું સ્ટાર્ટ થયું એ વખતે શું હતું? તો કે મિક્સચર ઓફ હોટ ગેસીસ એન્ડ સોલિડ્સ, બરાબર, એટલું જ હતું એન્ડ એટમોસ્ફિયર એ વખતે એક્ઝિસ્ટ નહોતું કરતું. The surface was molten as earth cooled and atmosphere formed mainly from gases spewed from volcanoes. બરાબર, સરફેસ કેવી હતી? મોલ્ટન, લાવા હતી સરફેસ, બરાબર. જેમ જેમ અર્થ કુલ થયું એમ એમ એટમોસ્ફિયર એમાંથી બનતું ગયું, વાયુઓ બનતા ગયા, બરાબર. ઇટ ઇન્ક્લુડ્સ હાઇડ્રોજન સલ્ફાઇડ, મિથાઇન એન્ડ 10 to 200 ટાઈમ્સ એઝ મચ કાર્બન ડાયોક્સાઇડ. શું ઇન્ક્લુડ કરતું હતું એ વખતે એટમોસ્ફિયરમાં? તો કે હાઇડ્રોજન સલ્ફાઇડ, ઓકે, મિથેન ગેસીસ, બીકોઝ લાવાનો મેઇન જે ગેસ છે એ મિથેન ગેસ છે, એન્ડ 10 to 200 ટાઈમ્સ કાર્બન ડાયોક્સાઇડ. એ બધા કરતાં પણ સુપીરિયર કયું આવે છે? કાર્બન ડાયોક્સાઇડ, 2 to 200 ટાઈમ જેટલું. આફ્ટર અબાઉટ 500,000 યર્સ, અર્થ સરફેસ કુલ્ડ એન્ડ સોલિડિફાઈ ઇનફ ફોર વોટર ટુ કલેક્ટ ઓન ઇટ, બરાબર. ધીમે ધીમે પછી સરફેસ શું થઈ? કુલ થઈ અને સોલિડિફાઈ થઈ, જે અત્યારની આપણને જમીન જોવા મળે છે, બરાબર, એ કેટલાય વર્ષોના
લાવાના બનેલો જે આપણો અર્થ હતું એનો જ્યારે કુલિંગ થયું એ પછીની આપણી સરફેસ અત્યારે છે, બરાબર. ફોર વોટર ટુ કલેક્ટ ઓન ઇટ, બરાબર, વોટરને કલેક્ટ કરી શકે એવી આપણી સરફેસ બની ગઈ. નાવ આપણે ફિગર જોઈ એટમોસ્ફિયરિક રિઝનની, જેમાં ફર્સ્ટ આવતું હતું મતલબ કે બોટમ લેયરમાં ટ્રોપોસ્ફિયર, બરાબર, કેટલી હાઇટે આપણને મળે છે, તો 0 થી 11ની હાઇટે આપણને મળે છે. એનું ટેમ્પરેચર મિનિમમ કેટલું હોય છે, તો કે 15 ડિગ્રીથી મિનિમમમાં કેટલું જાય છે, -56 ડિગ્રી સેલ્સિયસ જેટલું. એવી જ રીતે એની ઉપરનું લેયર છે સ્ટ્રેટોસ્ફિયર, 11 થી 50, -56 થી -2 ડિગ્રી જેટલું એનું ટેમ્પરેચર હોય છે. એની ઉપરનું લેયર આવે છે મેસોસ્ફિયર, 50 થી 85, એન્ડ -2 થી -92. અહીંયા આપણને હાઇટ બતાવે છે અને સાઇડમાં આપણને ટેમ્પરેચર બતાવેલું છે. થર્મોસ્ફિયર 85 થી 100 કિલોમીટર્સ, -90 થી 1200 કિલોમીટર્સ. તમને અહીંયા દેખાય છે કે -92 થી 1200 ડિગ્રી સેલ્સિયસ જેટલું એનું ટેમ્પરેચર છે, એટલે જ આપણે એને થર્મોસ્ફિયર કહીએ છીએ. ઓકે, અહીંયા જોઈ શકીએ છીએ આપણે ફર્સ્ટ આવ્યું ટ્રોપોસ્ફિયર 0 થી 11 ઓર 10, એની ઉપર સ્ટ્રેટોસ્ફિયર, મેસોસ્ફિયર, થર્મોસ્ફિયર, અને જ્યાં આગળ વાતાવરણ એક્ઝિસ્ટ નથી કરતું, જ્યાં સ્પેસ સ્ટાર્ટ થઈ જાય છે, છે આપણું એક્ઝોસ્ફિયર. ઓકે, સૌથી લાસ્ટ સ્ટેજ. સી, અહીંયા ટ્રોપોસ્ફિયર દેખાય છે. ટ્રોપોસ્ફિયર ક્યાં સુધી છે, તો જ્યાં આગળ આપણે નોર્મલ જેટ પ્લેન્સ ફ્લાય કરી શકે છે, બરાબર, એ બધું એટલું લેયર જે આપણું ટ્રોપોસ્ફિયરનું છે. પછી જ્યાં આગળ વેધર બલૂન જે ફ્લાય કરી શકે છે, છે આપણું સ્ટ્રેટોસ્ફિયર. એની ઉપર આવે છે સાઉન્ડિંગ રોકેટ, બરાબર, જ્યાં આગળ આપણે રોકેટ લોન્ચિંગને સ્પીડ પકડાય છે, એ છે મેસોસ્ફિયર, અને લાસ્ટમાં આવે છે થર્મોસ્ફિયર. ડિટેલમાં આપણે બધા લેયર્સ જોઈએ. પહેલું આવે છે ટ્રોપોસ્ફિયર, ધ લોએસ્ટ રિજિયન ઓફ ધ એટમોસ્ફિયર એક્સટેન્ડિંગ ફ્રોમ ધ અર્થ સરફેસ ટુ અ હાઇટ ઓફ અબાઉટ 6 થી 10 કિલોમીટર, બરાબર. લોએસ્ટ રિજિયન છે એટમોસ્ફિયરનું એક્સટેન્ડિંગ ફ્રોમ ધ અર્થ સરફેસ કેટલી હાઇટ સુધી, 6 થી 10 મીટરની હાઇટ સુધી, એન્ડ લોઅર બાઉન્ડ્રી ઓફ સ્ટેટોસ્ફિયર, એટલે ત્યાંથી લોઅર બાઉન્ડ્રી ઓફ સ્ટેટોસ્ફિયર આવે, જ્યાં આગળ આપણું ટ્રોપોસ્ફિયરનું આવતું હોય લેયર ત્યાં આગળ, બરાબર. ટ્રોપોસ્ફિયર ઇઝ પાર્ટ ઓફ એટમોસ્ફિયર વિચ ઇઝ ટચિંગ ધ અર્થ સરફેસ. એટલે ટ્રોપોસ્ફિયર શું છે, તો કે એટમોસ્ફિયરનું એક પાર્ટ છે જે અર્થ સરફેસને ટચ થતો હોય. ઇટ ઇઝ અબાઉટ 8 કિલોમીટર હાઇટ ફ્રોમ ધ નોર્થ પોલ એન્ડ 95 કિલોમીટર ફ્રોમ ઇક્વિટોરિયલ પોલ. હવે અહીંયા નોર્થ પોલ એટલે કે ઉત્તર ધ્રુવ, અને ઇક્વિલેટરલ એટલે કે વિષુવવૃત્ત, બરાબર, ઉત્તર વૃત્ત અને વિષુવવૃત્ત એની વાત કરી છે. તો કે કેટલા મીટરની હાઇટ સુધી કરે છે, તો 8 કિલોમીટર સુધી હોય છે. ઓલમોસ્ટ એ શું છે, જમીનને અડેલું એટમોસ્ફિયર છે ટ્રોપોસ્ફિયર. એ ટ્રોપોસ્ફિયર ફોર્મ્સ 90% ઓફ પાર્ટ ઓફ એટમોસ્ફિયર ઇન વિચ ઓક્સિજન એન્ડ નાઇટ્રોજન ગેસીસ આર મેઇન કોમ્પોનન્ટ, બરાબર. ઇન ધ ટ્રોપોસ્ફિયર 90% ઓફ પાર્ટ ઇઝ ઓક્સિજન એન્ડ નાઇટ્રોજન, બરાબર. 90% જેટલો પોર્શન કોનો છે, ઓક્સિજન અને નાઇટ્રોજનનો છે. વેરી સ્મોલ ફ્રેક્શન ઓફ હિલિયમ, મિથેન, હાઇડ્રોજન એન્ડ નાઇટ્રોજન ઓક્સાઇડ્સ, બરાબર. એ સાથે બીજું પ્લસ એડિશનમાં શું આવે છે, મોઇસ્ચર એન્ડ ડસ્ટ પાર્ટિકલ્સ. ઓકે, ધીસ આર ધ કોમ્પોનન્ટ્સ વિચ આર ઇન્ક્લુડેડ ઇન ટ્રોપોસ્ફિયર્સ. સી હિયર વી કેન યુ નો ફ્રોમ યોર વેરી બેઝિક્સ કે નાઇટ્રોજન આપણું કેટલા પર્સન્ટેજ હોય છે, 77% જેટલું, 20% જેટલું આપણું ઓક્સિજન હોય છે, બરાબર. અને જે રેડ પોર્શન છે એ આપણને આર્ગન બતાવે છે, એન્ડ બ્લેક પોર્શન જે એકદમ ડોટ તરીકે છે વિચ ઇન્ક્લુડ્સ વોટર વેપર, કાર્બન ડાયોક્સાઇડ એન્ડ ઓઝોન. ઓકે, ધીઝ આર ધ બેઝિક કોમ્પોનન્ટ્સ ફોર ટ્રોપોસ્ફિયર ઓફ ગેસીસ. ગેસીસના જે બેઝિક કોમ્પોનન્ટ્સ છે એ આમાં દર્શાવેલા છે. નાવ સ્ટ્રેટોસ્ફિયર, ધ ફીચર ઓફ સ્ટ્રેટોસ્ફિયર આર એઝ અંડર. ઓકે, કયા કયા ફીચર્સ એમાં ઇન્ક્લુડ થાય છે, તો કે લેયર અબોવ ટ્રોપોસ્ફિયર, બરાબર,
નો પ્રેઝન્સ ઓફ વેપર ક્લાઉડ ઓર સેન્ડ પાર્ટિકલ્સ. હવે પ્રોપોસ્ફિયર અને ઉપરનું જે લેયર આવ્યું સ્ટેટોસ્ફિયર, એમાં કોઈ જાતના સોલિડ પાર્ટિકલ્સ એમાં હોતા નથી, વેપર એમાં હોતું નથી. ઓકે, ઓઝોન ઇઝ મચ મોર પ્રેઝન્ટ ઇન ધીસ લેયર. તમને ખ્યાલ હશે કે સ્ટેટોસ્ફિયર એ લેયર શેનું બનેલું છે, આખું ઓઝોનનું, બરાબર, કે જે આપણને પાર જામલી જે કિરણ આવે છે અલ્ટ્રાવાયોલેટ રેઝ, બરાબર, એને શું કરે છે, રિફ્લેક્ટ કરે છે અને આપણને હાર્મ કરતા રોકે છે. ઓઝોન એબ્સોર્બ્સ અલ્ટ્રાવાયોલેટ રેઝ કમિંગ ફ્રોમ સન એન્ડ પ્રોટેક્ટ લિવિંગ ઓર્ગેનિઝમ્સ ફ્રોમ ઇટ્સ એડવર્સ ઇફેક્ટ્સ, બરાબર. ડ્યુ ધ અર્થ ટેમ્પરેચર ઇઝ એમિલેટેડ ડ્યુ ટુ પ્રેઝન્સ ઓફ ઓઝોન, બરાબર. અર્થ ટેમ્પરેચર કેવી રીતે મેન્ટેન થાય છે, તો ઓઝોન લેયરના લીધે. હાઇટ ઓફ ધીસ લેયર વેરાઇઝ ફ્રોમ 11 to 50 કિલોમીટર, બરાબર, 11 થી 50 કિલોમીટર જેટલી હાઇટ વેરાય થાય છે. એન્ડ ટેમ્પરેચર -56 to -2. ફોટોકેમિકલ રિએક્શન્સ, બરાબર, કેવી રીતે થાય છે, તો કે ઓક્સિજનના પોર્શન છે, બરાબર, પ્લસ રેડિએશન થાય છે એનું, જે યુવી રેસ છે બંને એકબીજા સાથે અથડાઈને શું જનરેટ કરે છે, 2 પોર્શન ઓફ ઓક્સિજન, બરાબર. પછી શું થાય છે, તો કે એમ પ્લસ ઓ, બરાબર, એન પ્લસ ઓ વિચ મેક્સ O3, બરાબર, O2 + O ને જે જનરેટ કરીને મોઇશ્ચર જે રહેલું છે, બરાબર, O3 + મોઇશ્ચરને દૂર કરે છે. ઓકે, આ એની ડેફિનેશન છે કે ઓઝોન કેવી રીતે પ્રિપેર થાય છે. મેસોસ્ફિયર જોઈએ. ઓકે, એટમોસ્ફિયરિક પ્રેશર ઇન ધીસ લેયર ઇઝ વેરી લેસ, બરાબર. અહીંયા આગળ એટમોસ્ફિયરનું પ્રેશર એકદમ લો હોય છે. જેમ જેમ આપણે માઉન્ટ એવરેસ્ટની વાત કરીએ, તો જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ એમ એમ આપણને પ્રેશર લો થાય છે, બરાબર. એટલે એવું કહેવામાં આવે છે કે લો બીપી હોય એ લોકો માઉન્ટેનિયર્સ તરીકે ના જઈ શકે, રાઈટ. લેયર અબોવ ધ સ્ટેટોસ્ફિયર હાઇટ વેરાઇઝ ફ્રોમ 56 to 85 કિલોમીટર્સ. ટેમ્પરેચર -2 to -92. એન્ડ વેરી કોલ્ડ લેયર. આ લેયર બહુ જ કોલ્ડ છે, બીકોઝ એટમોસ્ફિયર ત્યાં આગળ નહિવત પ્રમાણમાં છે. ઓકે, ગેસીસ આર એક્ટિવ ઇન ધીસ લેયર, બરાબર, ગેસીસ હોય છે. નેક્સ્ટ ઇઝ થર્મોસ્ફિયર. ઓકે, લેયર અબોવ ધ મેસોસ્ફિયર હાઇટ ઓફ ધીસ લેયર વેરાઇઝ ફ્રોમ 85 to 100 કિલોમીટર. ટેમ્પરેચર વેરાઇઝ ટુ -92 to 1200 ડિગ્રી સેન્ટીગ્રેડ, બરાબર. એટલે કે -92 જેટલું લો થઈ શકે છે અને 1200 ડિગ્રી જેટલું એ હાઈ થઈ શકે છે. બીકોઝ તમે જ્યારે સન રોટેટ થતો હોય, બરાબર, તો જે પોલ આગળ એ રોટેટ થયું છે એ પોલ આગળ ટેમ્પરેચર હાઈ હશે, બરાબર, એની ઓપોઝિટ પોલ આગળ, બરાબર, અપ ટુ ધ ઇટ્સ ઓપોઝિટ પોલ ઇટ વિલ બી માઇનસ, બરાબર, -ડિગ્રી આપણને મળે છે ત્યાં આગળ. એટલા માટે એ લેયરમાં -92 to 1200 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું ટેમ્પરેચર વેરાઇઝ રહે છે, બીકોઝ એ ડાયરેક્ટલી કોન્ટેક્ટ વિથ ધ સન છે, બરાબર. તમને ત્યાં આગળ ગ્રેવિટેશનલ ફોર્સ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ એમાં બહુ જ ઓછું મળે છે. ગ્રેવિટેશનલ ફોર્સ ઓલવેઝ લોઝ ઇન ધીસ એટમોસ્ફિયર. હાઈ ટેમ્પરેચર ઇઝ ઓબ્ઝર્વ ડ્યુ ટુ એનર્જી એબ્ઝોર્પ્શન ઓફ સન, બરાબર. કેના માટે હોય છે હાઈ ટેમ્પરેચર, તો કે સનનું જે એબ્ઝોર્પ્શન થાય છે એનર્જીનું એના લીધે. ડેન્સ બેન્ડ ઓફ ચાર્જ પાર્ટિકલ્સ આર પ્રેઝન્ટ ઇન ધ લેયર. ઓકે, બહુ પહેલાના જમાનામાં બેન્ડ ઓફ ચાર્જ પાર્ટિકલ્સનું એક આખું પ્રેઝન્ટ લેયર હોતું હતું, જેના કારણે ત્યાં આગળ રિફ્લેક્ટ રેડિયો વેવ્સ માટે પણ યુઝ થતું હતું, બરાબર, કે જ્યારે આપણું ઇન્વેન્શન ઓફ સેટેલાઇટ નહોતું થયું ત્યારે. ઓકે, ધીસ લેયર વોઝ યુઝ ટુ રિફ્લેક્ટ રેડિયો વેવ્સ બિફોર ઇન્વેન્શન ઓફ સેટેલાઇટ્સ. ઓકે, નાવ ધીસ ઇઝ ઓલ ફોર લેક્ચર 1. હોપફુલી તમને નોલેજેબલ રહ્યું હોય, એન્ડ ઇટ ઇઝ ધ ઇન્ટ્રોડક્શન બેઝ, સો તમને ઓલરેડી એનો એક બેઝ હશે એનો, બરાબર. હવે જોઈએ તો કે આજના લેક્ચરનો ક્વેશ્ચન શું છે. વોટ ઇઝ ધ ક્વેશ્ચન ફોર ધ લેક્ચર? એનલિસ્ટ કોમ્પોનન્ટ્સ ઓફ એન્વાયરમેન્ટ. ધીસ ઇઝ ફોર યોર ઓનલી રિમાઇન્ડિંગ, ઓર તમે જે આજે ભણ્યા છો એ તમે ખાલી એક નોટમાં
કોપી કરી શકો. એના માટે જ આ પર્પઝથી આપણે એક ક્વેશ્ચન રાખેલો છે જે તમારે બધાએ એક બુકમાં લખી લેવાનો છે. ઓકે, યુ હેવ ટુ સબમિટ ધીસ ઓર યુ હેવ ટુ રાઇટ ડાઉન ઓલ ધ ક્વેશ્ચન ઇન યોર નોટબુક. Whenever we will ask you for the submission, you have to submit it to online or through WhatsApp. Okay. Up to then, you have to conduct for your homework. Okay. In next lecture, what we will see? The above layers of and the other layers of એન્વાયરમેન્ટ. ઓકે, કોમ્પોનન્ટ્સ જે છે બીજા એન્વાયરમેન્ટના, એ જેમાં આવે છે હાઇડ્રોસ્ફિયર, લિથોસ્ફિયર અને બાયોસ્ફિયર. ઓકે, વોટ વિલ ઇટ ઇન્ક્લુડ? હાઇડ્રોસ્ફિયર, લિથોસ્ફિયર એન્ડ બાયોસ્ફિયર. ઓકે, ધીસ ઇઝ ઓલ ફોર લેક્ચર 1. સો આઈ એમ સાઇનિંગ ઓફ. હોપ યુ વિલ લર્ન મચ લર્ન અબાઉટ ધીસ લેક્ચર. ઓકે, થેન્ક યુ. જય શ્રી સ્વામિનારાયણ.